नमस्कार, स्वागत છે આપનો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં। હું છું આપની સાથે રાધા। તો જોઈએ આજના મહત્વના સમાચારો વિસ્તારથી। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કોમનવેલ્થ ગેમ્સ 2022 માં વિવિધ રમતોમાં મેડલ્સ પ્રાપ્ત કરી ગુજરાત અને ભારતનું વિશ્વમાં ગૌરવ વધારનાર ખેલાડીઓને ગાંધીનગરમાં 80 લાખ રૂપિયાના ખેલ પ્રતિભા પુરસ્કાર અર્પણ કરી સન્માનિત કર્યા હતા। राज्य सरकार ना रमतगमत युवा सांस्कृतिक बाबतों ना विभाग द्वारा गांधीनगर में विजेता खिलाड़ियों ना सम्मान नो गौरवशाली समारोह राज्य मंत्री हर्ष संघवी की उपस्थिति में योजवामां आव्यो हतो। मुख्यमंत्री और राज्य मंत्री कॉमनवेल्थ गेम्स 2022 में टेबल टेनिस में रमत में टीम इवेंट में गोल्ड मेडल विनर गुजरात ना खिलाड़ी हरमित देसाई ने रूपया 35 लाख नो खेल प्रतिभा पुरस्कार एनायत कर्यो। मुख्यमंत्री भूपेन्द्र पटेल और राज्य मंत्री हर्ष संघवीए पेरा टेबल टेनिस में सिंगल इवेंट में गोल्ड मेडल प्राप्त कर्यो। भावीना पटेल रूपया 25 लाख ब्रोन्ज मेडल प्राप्त कर्यो। दिव्यांग खिलाड़ी सोनल पटेल ने रूपया 10 लाख नो पुरस्कार राशि चेक अर्पण कर्या हता। तेमने कॉमनवेल्थ गेम्स में भारतीय महिला क्रिकेट टीम में उत्कृष्ट देखाव करनारी गुजरात की बे प्रतिभावंत महिला क्रिकेटर यास्मिका भाटिया और राधा यादव ने प्रत्येक ने 5 लाख रूपया खेल प्रतिभा पुरस्कार अन्वये अर्पण कर्या हता। मुख्यमंत्री भूपेन्द्र पटेल अवसर उपस्थित खिलाड़ियों ने प्रेरणा आपता जणाव्युं। वडाप्रधान नरेन्द्र मोदी खेलकूद रमतगमत माटे जे नवतर कदम उठाव्या छे अने प्रोत्साहनो आप्या छे तेनाथी देशभरमां दरेक खिलाड़ीनो उत्साह वध्यो छे। गौरवशाळी समारोहमां स्वर्णिम गुजरात स्पोर्ट्स युनिवर्सिटीना वाइस चांसेलर डॉक्टर अर्जुन सिंह राणा संयुक्त सचिव पटेल तेमज विविध रमतोना प्रतिभा संपन्न खिलाड़ी कोच अने खेलकूदना प्रेमीओ तथा विजेता खिलाड़ीओना परिवारजनो उपस्थित रह्या हता। પહેલાં એવું હતું કે ભાઈ ક્રિકેટ અને ક્રિકેટ સિવાય કોઈ ગેમ લગભગ કોઈના મગજમાં ના આવે ને આવી હોય તો ઘણા ઘણા લોકોના મગજમાં હોય ને ચાલતું ત્યાંથી માન્ય નરેન્દ્રભાઈએ ખેલ મહાકુંભનો આરંભ કર્યો ત્યારથી દરેકે દરેક ગેમ ઉપર મહત્વ વધ્યું અને મહત્વ વધ્યું એનું આ પરિણામ આજે આપણે દેશ અને આપણા રાજ્યમાં પણ જોઈ રહ્યા છે। દેશના અને આપણા રમતવીર કોમનવેલ્થ ગેમમાં દેશ અને રાજ્યનું જે ગૌરવ વધારવા બદલ હું તમામે તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું। જ્યારે દેશ અમૃત કાળમાં પ્રવેશ છે ત્યારે તમારી સિદ્ધિઓ આપણને હાંસલ થઈ છે એટલે શરૂઆત જેને કહી શકાય ખૂબ સારી શરૂઆત થઈ છે। તમને જાણીને આશ્ચર્ય થશે કે કોમનવેલ્થની ગેમ ઘણા લોકોએ રાત્રે જાગીને જોઈ છે એટલે જે હું કહેવા માંગુ છું કે રમત માટેનો જે ઉત્સાહ વધ્યો છે દરેકે દરેક ગેમ માટે પહેલા ક્રિકેટ માટે જોતા હતા અમે પણ જોતા હોઈએ છીએ ક્રિકેટ રાત્રે પણ આજે બધાએ બધી ગેમો માટેનો જે ઉત્સાહ છે એ ખૂબ સારો વધ્યો છે અને આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશમાં આજે ખેલકૂદ તરફ જોવાનો દ્રષ્ટિકોણ જ આખો બદલી ગયો છે। तो राजस्थान मुख्यमंत्री अशोक गहलोत नो गुजरात प्रवास शुरू थई गयो छे। प्रदेश कांग्रेस समिति खाते कांग्रेस की एक महत्वपूर्ण बैठक योजाई। अशोक गहलोते अगवानी में उत्तर गुजरात नेताओं साथ बैठक चाली रही छे। प्रभारी प्रमुख अने विपक्ष ना नेता तेमा उपस्थित रह्या हता। चूंटणी लक्षी अने रणनीति तथा आगामी कार्यक्रमों तेमा नक्की कराशे। उम्मीदवार पसंदगी ना मुद्दे योग्य प्रकार नु मार्गदर्शन आपशे। तो कांग्रेस प्रदेश समिति खाते कांग्रेस की महत्वपूर्ण बैठक योजाई हती। अशोक गहलोत गुजरात ना प्रवासे आव्या छे त्यारे अमदावाद खाते तेमने प्रवासे आव्या छे। कांग्रेस समिति द्वारा तेमने मीटिंग योजी हती। साथ साथ कांग्रेस कार्यकर्ताओं ने आगामी विधानसभा की चूंटणी में कई रीते जीत प्राप्त करवी ते अंगे तेमना द्वारा माहिती आपवामां आवी हती। साथ साथ आगामी रणनीति पण तेमना अंडर में घडवाने तमाम एवा प्रयासों हाथ धरवामां आव्या हता। तो प्रदेश कांग्रेस समिति खाते कांग्रेस की एक महत्वपूर्ण बैठक योजाई हती।
गुजरात विधानसभा की चूंटणी दिवसों हम नजीक आ रहा है त्यारे तमाम पार्टी पोतपोता कामें लाकी चूकी है त्यारे कांग्रेस में कांगराओ खरी रहा है त्यारे आ प्रकार की परिस्थिति में अशोक गहलोत गुजरात प्रवासे तो दर्शक मित्रों आ बाबते वधु माहिती आपवा माटे आपणी साथे जोडाई चुक्या छे जतिन रावल संवाददाता। जतिन जणावशो जे प्रकारे गुजरात विधानसभा नी चूंटणी नजीक आवी रही छे तमाम पार्टीओ पोतपोताना कामे लागी चुकी छे त्रिपाखियो आ वखते जंग खेलावानो छे कारण के आम आदमी पार्टी पर एटली ज मैदाने उतरी गई छे परंतु एक तरफ कही शकाय के कांग्रेस मां हवे कांगराओ खरी रहा छे दिवसे ने दिवसे लोको कांग्रेस मांथी राजीनामो आपी भारतीय जनता पार्टी आम आदमी पार्टी मां जोडाई रहा छे त्यारे अशोक गहलोत गुजरात ना प्रवासे छे शुं कहेशो? जी चौक्स कही सकते राधा के जी रीते 2022 की विधानसभा की जो चूंटनी है तेने हमें कही सकते कि फक्त गणतरी दिवसों जय बाकी रहे थे तेरे चौक्स थी कांग्रेस ना एक पची एक जी रीते धारासभ्य हो कार्यकर्ता हो प्रदेश आगे हो अलग अलग जी रीते कांग्रेस साथ छोड़ी रहा है क्या क्या कांग्रेस देखाई रही है परंतु कही सकते कि राजद मुख्यमंत्री अशोक गहलोत अत्य गुजरात अत्यारे महत्वपूर्ण जो बैठक है अत्यारे योजाई रही है त्रण दिवस गुजरात प्रवासे था गई काले सौराष्ट्र बाजू में था आज अमदावाद अत्यारे पहुंचा है अत्यारे तेमनी जे गुजरात प्रदेश प्रमुख है कांग्रेस जगदीश ठाकुर प्रभारी है रघु शर्मा से तमाम साथ जे प्रदेश आगे जे अध्यक्ष है उपाध्यक्ष है अलग अलग रीते बूथों विस्तरण करव कई रीते बूथों कवर करवा लईने चोक्कस जे अत्यारे जे बैठक चाली रही है तेनी अंदर चर्चा करवामां आवशे। खूब ज महत्वपूर्ण बैठक आ कांग्रेस माटे कही सकाय केम के कांग्रेस अत्यार सुधी जे छे क्या कारण के चूंटणी मोड में आवी न होय એવું લાગી રહ્યું હતું પરંતુ હવે ફરીથી એક વખત જ્યારે કોંગ્રેસ ફરીથી ચૂંટણી મોડમાં આવી રહી હોય અને અલગ અલગ પ્રકારની જે તૈયારીઓ ચૂંટણીને લઈને કરી રહી હોય તેવું લાગી રહ્યું છે અને જે સંપૂર્ણ આ બેઠકનો નિચોડ છે તે આવતીકાલે 11 વાગે તેઓ જે છે 11 વાગે તેઓ ગુજરાતમાં જે કોંગ્રેસ ભવન છે અમદાવાદ પાલડી ખાતે ત્યાંથી તેઓ પ્રેસ કોન્ફરન્સ કરશે અને ત્યારબાદ ખબર પડશે કે તેઓ કઈ પ્રકારની જે છે તૈયારી કઈ છે બેઠકનો શું નિચોડ આવે છે। જી રાજા જી ચોક્કસથી જે પ્રકારે આપે જણાવ્યું કે તેમના દ્વારા બેઠક યોજવામાં આવી રહી છે અને તમામ રણનીતિઓ ઘડવામાં આવી રહી છે પરંતુ જતીન આપને હું એ પૂછવા માંગીશ કે જે પ્રકારે ગુજરાત એ ભાજપનો ગઢ કહી શકાય અને તેમાં પણ હવે આમ આદમી પાર્ટી આવી ચૂકી છે ત્યારબાદ હવે કોંગ્રેસ પણ એના પ્રયાસો કરી રહી છે એક તરફ કોંગ્રેસમાંથી લોકો રાજીનામા આપી રહ્યા છે તેમને રીઝવી નથી શકતા તો શું લાગી રહ્યું છે કે આ મીટિંગ બાદ તેઓ પોતાના ધ્યેયને હાંસલ કરવામાં સફળ રહેશે કે કેમ? સંપૂર્ણ જો તૈયારીઓ કરે તો ચોક્કસ કહી શકાય કે તે લોકોનો જે ધ્યેય છે તે ધ્યેયને તો તેઓ હાસિલ ન કરી શકે પરંતુ ક્યાંક ને ક્યાંક તેના સુધી પહોંચવામાં તેઓ ક્યાંક ને ક્યાંક સફળ થઈ શકે પરંતુ જો તેના માટે તેમને ચોક્કસ રણનીતિ એક બનાવવી પડશે અને જે બૂથ મેનેજમેન્ટ છે તે તેમનું સંપૂર્ણપણે પાવરફુલ હોવું જોઈએ માઇક્રો મેનેજમેન્ટ તેમને કરવું પડશે અને તેના માટે તેમને અત્યારે ખૂબ મહેનત કરવી પડે તેમ છે કેમકે તેમની પાસે હવે જે સક્ષમ જે નેતાઓ હતા જે પહેલા તે નથી કેમકે જ્યારથી કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ જે જગદીશ ઠાકોરે જ્યારે આગેવાની લીધી છે ત્યારથી કોંગ્રેસમાં 3 જૂથ પડી ગયા હોય એવું દેખાઈ રહ્યું છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક તેમને આજે મેનેજમેન્ટ કરવામાં જે છે તે તકલીફ પડી રહી છે એટલે સૌથી પહેલા તેમને જે આંતરિક વિખવાદ જે તેમનો છે તેને પહેલા તેમને સુલઝાવવો પડશે અને ત્યારબાદ જો ફરીથી તેઓ આની અંદર જોડાઈ જાય અને ચૂંટણી મોડમાં સક્રિય થઈ જાય અને જો મહેનત કરે તો ચોક્કસથી તેઓ ધાર્યું પરિણામ તો ન મેળવી શકે કેમ કે હવે તેમની પાસે એટલા સક્ષમ નેતાઓ નથી પરંતુ ચોક્કસથી ત્યાં સુધી પહોંચવામાં અને ગઈ વખતે જે રીતે તેમનું જે પ્રદર્શન હતું તે ફરીથી ત્યાં સુધી પહોંચવામાં પણ તેઓ સફળ રહી શકે તેવું કહી શકાય પરંતુ અત્યારની પરિસ્થિતિને જોતા જે રીતે લાગી રહ્યું છે કે જે રીતે જગદીશ ઠાકોરના આવ્યા બાદ જે રીતે એક પછી એક જે કોંગ્રેસના નેતાઓ છે કે કાર્યકર્તાઓ છે ધારાસભ્યો છે જિલ્લાના અધ્યક્ષો છે તે એક એક કરીને જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને બીજી બાજુ આપ એ જુઓ કે આમ આદમી પાર્ટી ખૂબ ચૂંટણીના મોડમાં ખૂબ સક્રિય દેખાઈ રહી છે
भारतीय जनता पार्टी नो गुजरात जे छे ते भारतीय जनता पार्टी नो गढ़ मानवामां आवे छे। जी जतिन जी जी चोक्कस आ बाबत अमने माहिती आपवा बदल आपनो खूब आभार। तो जे प्रकारे कांग्रेस पार्टी हवे मैदाने आवी चुकी छे, एक प्रकारे कही शकाय के कपरा चढ़ाणो तेना माटे छे, परंतु सौथी वधारे सारी वात कही शकाय के तेओ मैदाने उतरी चुक्या छे अने आगळनी रणनीति तेमना द्वारा घड़वामां आवी रही छे। त्यारे समाचारमां आगळ वधीए तो दिल्ली एनसीआरनी वात करीए। दिल्ली एनसीआर सहित गाजियाबादमां मधर डेरी अने अमूलनुं दूध खरीदवुं मोंघुं थई चूक्युं छे। हकीकतमां अमूल बाद हवे मधर डेरीए पण दूधना भावमां वधारो कर्यो छे। नोंधपात्र वात ए कही शकाय के मधर डेरीए दूधना भावमां प्रति लीटर 2 रूपियानो वधारो नोंध्यो छे। वधેલા ભાવ આજથી લાગુ કરવામાં આવ્યા છે। અગાઉ પણ દિલ્હી અને એનસીઆરમાં મધર ડેરીએ માર્ચમાં પણ દૂધના ભાવમાં લીટર દીઠ 2 રૂપિયાનો વધારો કર્યો હતો। આવી સ્થિતિમાં ગાઝાબાદના સામાન્ય લોકો સાથે વાત કરીએ તો તેઓ કહે છે કે જે રીતે દરો વધી રહ્યા છે એ યોગ્ય નથી, સરકારે તેના પર ધ્યાન આપવું જોઈએ, આવક વધી નથી રહી અને મોંઘવારી સતત વધી રહી છે અને એવી જ રીતે આમ લોકો પરેશાન થઈ રહ્યા છે। एनसीआर में आज एक बार फिर महंगाई का झटका आम जनता को लगा है। आज हम बात कर रहे हैं दूध की, तो मदर डेयरी दूध पर 2 रुपये प्रति लीटर बढ़ा दिया गया है और साथ ही अमूल की अगर बात करें तो अमूल पे 2 रुपये प्रति लीटर पहले ही बढ़ा दिया गया है। ऐसे में मदर डेयरी शॉप पर हम यहाँ पहुँचे हैं, आप देख सकते हैं लोग यहाँ पर खरीदने के लिए आए हैं और उनकी राय भी हम जान लेते हैं। जिस तरीके से लगातार महंगाई बढ़ रही है उसको लेकर आप क्या कहेंगे, आज 2 रुपये प्रति लीटर बढ़ा है? सर हम तो ये कहेंगे कि ये जो भी हो रहा है ये ठीक नहीं है और हमारी जो आमदनी है वो बढ़ नहीं रही है, वो वहीं के वहीं पे रुकी हुई है। जो लोग गरीब हैं वो लोग मर रहे हैं, जो पैसे वाले हैं उनको कोई फ़र्क नहीं पड़ रहा। क्या कहेंगे सरकार? सरकार से सर यही कहेंगे कि गरीबों पर ध्यान दो और जो गरीबों के लिए इतनी महंगाई है ये एक दो है सीमित होनी चाहिए, एक लिमिट से होनी चाहिए। हर डेली पेट्रोल डीजल है ना, दूध सभी पे, यहाँ तक कि खाने पे भी GST लगा दी है। जो खाने का है, दाल है, चावल, सब चीज़ पे GST लगा दी है। गरीब आदमी कहाँ जाएगा, क्या करेगा? बिल्कुल, आपने सुना जिस तरीके से लोग यहाँ परेशान हैं क्योंकि लगातार महंगाई बढ़ रही है। पेट्रोल डीजल के रेट लगातार बढ़े थे और अब जो है मदर डेयरी के दूध पर 2 रुपये प्रति लीटर बढ़ गया। ऐसे में तो शामळाजी नेशनल हाईवे पर चक्का जाम नो मामलो सामे आव्यो छे। वेपारीओ घड़ी निकालनी मांग साथे आ चक्का जाम कर्यो हतो। भिलोडा मामलतदार स्थळ पर पहोंच्या हता। वेपारीओ मंत्रणा करी हती के सांजे 5 कलाके कलेक्टर साथे वेपारीओनी बैठक योजाई हती। मामलतदार द्वारा कायमी उकेल माटे खातरी आपता चक्का जाम खुल्यो हतो। सतत 2.5 कलाकथी वाहनो रोकी चक्का जाम करायो हतो। वाहनोनी 3-3 किलोमीटर लांबी लाइनो लागी हती। જામનગર જિલ્લામાં ધ્રોલમાં આવેલા ભૂરમચોરીના ગ્રાઉન્ડમાં ગઈકાલે 5000 રાજપૂતના યુવાનોએ એક સાથે ફેન્સિંગ કરી અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો। ગુજરાતના 17 જેટલા જિલ્લાના યુવાનોએ છેલ્લા 1 મહિનાથી ફેન્સિંગની તાલીમ લઈ રહ્યા છે। અખિલ ગુજરાત રાજપૂત સંઘ અને બુચરબોરી શહીદ સ્મારક એક શબ્દ રેકોર્ડ આવતીકાલે અહીં કરવામાં આવશે। એની યાદમાં ટ્રસ્ટ દ્વારા ગ્રાઉન્ડમાં 18-8-2022ના રોજ શ્રદ્ધાંજલિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે। ऐतिहासिक भूमि एवी भूचरमोरी खाते जयरे 5000 राजपूत भाईओ तलवार रस करवाना छे त्यारे अत्यारे गुजरातभर में दरेक जगह युवानो तालीम लई रह्या छे। साबरकांठा होय, बनासकांठा होय, पाटण होय, अमदावाद होय, बरोडा होय, जामनगर जिलो होय के राजकोट जिलो होय, दरेक जगह आ कार्यक्रम ने लईने युवानो में खूब मोटो उत्साह जोवा मळी रह्यो छे। ये भूचरमोरी ऐतिहासिक मैदान खाते विक्रम संवत 1648 में દિલ્હીના બાદશાહ અકબર અને જામ સતાજી વચ્ચે સૌરાષ્ટ્રનું સૌથી મોટું યુદ્ધ થયું હતું, એની યાદમાં 23 વર્ષથી શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ અમે આયોજિત કરીએ છીએ અને આ યુદ્ધ પહેલા 1630માં અને 1640માં અકબરને જામ સતાજી હરાવેલો અને અકબર કોઈથી ડરતો હતો, ખાલી જામ સતાજીથી ડરતો હતો અને જામ સતાજી 50,000નું સૈન્ય એકઠું કરી શકતા હતા, અકબર પાસે 1,00,000ની સેના હતી। એટલે આવી સૌર્ય ભૂમિને યાદ કરવા આ વર્ષે 18 ઓગસ્ટ ગુરુવારના રોજ સવારે 8 વાગ્યાથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે
તેમાં શહીદ શ્રદ્ધાંજલિ નિમિત્તે 5000 રાજપૂત યુવાનો તલવારબાજી દ્વારા નવો વિશ્વ રેકોર્ડની સ્થાપના કરશે. તો જૂનાગઢમાં તૂટેલા રોડ રસ્તાના મુદ્દે લોકો સામે આવ્યા છે. અમરેલીમાં બગસરા શહેરમાં અટલજી પાર્ક ખાતે માર્ગ અને બકાર પર તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. લોકો પરેશાન થયા અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે રોડ રસ્તાના મુદ્દે મહાનગરપાલિકાનું તંત્રનું એક જ ગાણું છે કે રોડ રસ્તાઓ રિપેર કરવામાં આવશે. સતત વરસાદને કારણે રસ્તા ઉપર મસમોટા ખાડા પડ્યા છે કે જેને કારણે સામાન્ય લોકો પરેશાન થઈ રહ્યા છે, જનતા પરેશાન થઈ રહી છે. ત્યારે જૂનાગઢમાં તૂટેલા રોડ રસ્તા મુદ્દે મહાનગરપાલિકા તંત્રનું ગાણું સામે આવે છે. હાલ કામગીરી ચાલુ છે. તૂટેલા રોડ વરસાદ રહી ગયા બાદ નવા બનાવવા. તો હાલ જૂનાગઢમાં છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ અને જિલ્લાને ધમરોળી રહ્યો છે. ત્યારે હાલ માહોલમાં વરસાદી પાણી ભરાવાથી રોડ રસ્તાઓ તૂટી રહ્યા છે, મસમોટા ખાડા પડી રહ્યા છે. વાહન ચાલકો રાહદારીઓને પરેશાની વેઠવી પડી રહી છે. મહાનગરપાલિકાના શાસકો દ્વારા ભૂગર્ભ ગટર અને ગેસ લાઇનો માટે ખોદકામ કરાયા હોવાથી રોડ રસ્તાઓ તૂટ્યા હોવાનું જણાવી રહ્યા છે. આમાં હાલત તો જો રસ્તાની, મારા બે ટાયર ને બે ટ્યુબ ફેલ થઈ ગઈ. આમાં ગરીબ માણસને ટાણે કોણ દીએ એમ છે. હે બાપા, હોલ પડી ગયા છે આમાં ટાયરમાં હોલ. એમાં અક્ષરવાડીથી જે કાળવા સુધી રિક્ષા હાલે એમ જ નથી. ત્યાં જતા બસ સ્ટેન્ડની હાલત જોઉં તમે. અરે અરે, આ છેલ્લી ક્વોલિટીની આવ હાવ છેલ્લી ક્વોલિટીની અપેક્ષા છે આપણી. જૂનાગઢ શહેરમાં હાલ ખૂબ વરસાદ પડી રહ્યો છે અને શાસકો દ્વારા જે 7-8 કરોડ રૂપિયા વાપરી નાખવામાં આવ્યા છે ખાડા પૂરવા, તે ક્યાંય ખાડા પૂરાણ એવું દેખાતું નથી અને તમામ જગ્યાએ ઊંડા ઊંડા ખાડાઓ પડી ગયા છે. તહેવારો છે, 7મ-8મ જેવા તહેવારો, લોકોને ચાલવામાં પણ મુશ્કેલી થઈ. આઝાદીના અમૃત મહોત્સવ ઉજવે છે પણ આઝાદી જેવું તો કંઈ છે નહીં. આ લોકો વર્ષોથી આવા રસ્તાઓમાં ટેવાઈ ગયેલા છે ને, ચોમાસું આવતા દર વર્ષે નવા બનેલા રોડમાં ભ્રષ્ટાચાર થઈ. જૂનાગઢમાં આમ જોઈએ તો ભૂગર્ભ ગટરનું કામ, ટોરેન્ટ ગેસનું કામ અને પાણીની લાઇનું નાખવાનું કામગીરી શરૂ છે, જેને કારણે રસ્તાઓ ડેમેજ થયા છે. ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટરો દ્વારા આ ડેમેજ રસ્તાઓમાં પેચની કામગીરી પણ શરૂ છે. મહાનગરપાલિકા દ્વારા પણ આના માટે ખર્ચની ફાળવણી કરી અને દરેક વોર્ડમાં પોલિશ પોઈલ અથવા તો વેટ મિક્સ નાખી અને પેચ ખાડા ભરવાની કામગીરી. મોડાસાનો માઝુમ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના બે દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું હતું. તો ડેમમાંથી 3600 ક્યુસેક પાણી માઝુમ નદીમાં છોડાયું હતું. કાંઠાના વિસ્તારના લોકોને 3 સાયરન વગાડી એલર્ટ કરવામાં આવ્યા હતા. મોડાસા શહેર અને આસપાસના વિસ્તારના લોકોને પીવાના અને સિંચાઈ માટે નહીં ભોગવવી પડે હવે હાલાકી, કારણ કે આ સિવાય લોકોને કાંઠા વિસ્તારમાં ન જવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકામાં આવેલી બોરસી માછીવાડ ગામની એક ઘટના સામે આવી છે. બોરસી માછીવાડ ગામમાં દરિયા કિનારે કબ્રસ્તાનનું ધોવાણ થઈ ચૂક્યું છે. ચોમાસાના સમયે દરિયો તોફાની બનતા કબ્રસ્તાનનું ધોવાણ થયું છે અને મોટા પ્રમાણમાં ધોવાણ થતા કબ્રસ્તાનમાં માનવ અવશેષો બહાર આવ્યા છે. બોરસી માછીવાડ ગામમાં મોટા પ્રમાણમાં દરિયા કિનારે ધોવાણ થયું છે તથા માનવ અવશેષો દેખાતા ગ્રામજનો દરિયા કિનારે દોડી આવ્યા હતા. તો બનાસકાંઠામાં વરસાદને પગલે પાલનપુરની સેવાભાવી સંસ્થા દ્વારા વરસાદી પાણીમાં ઘરકામ લોકો માટે ફૂડ પેકેટ્સ તૈયાર કરવામાં આવ્યા છે. પાલનપુરમાં ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેનાથી લક્ષ્મીપુરાના યુવાનો દ્વારા ફૂડ પેકેટ તૈયાર કરી ગરીબ લોકોને પહોંચાડવાની કવાયત હાથ ધરી. બનાસકાંઠામાં હવામાન વિભાગ દ્વારા મંગળવારે રેડ તેમજ બુધવારે યેલો એલર્ટ જાહેર કરાયું હતું, જેના પગલે છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ ખાબક્યો, જેના પગલે પાલનપુર તાલુકામાં છેલ્લા 24 કલાક લાકમાં 5 ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં કેટલાક લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘર વખરીને ભારે નુકસાન થયું હતું. જેથી પાલનપુર લક્ષ્મીપુરાની સેવાભાવી સંસ્થા પ્રભુ સેવા સમિતિ લક્ષ્મીપુરા દ્વારા જે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોય એવા જરૂરિયાતમંદ લોકો માટે પૂરી, શાક અને મરચાંનું ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યું છે, જોકે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવામાં આવશે. લક્ષ્મીપુરા પ્રભુ સેવા જે પાલનપુર સિટીમાં જેને પાણીમાં ઘરકામ થઈ ગયા છે, ઘર પાણી ભરાઈ ગયું છે, જેને જમવાની તકલીફ છે, એના માટે આજે લક્ષ્મીપુરા પ્રભુ સેવા યુવક મંડળ આ વ્યવસ્થા કરે છે. લાભ લેવા વિનંતી.
तो बनासकांठामां मंगळवारे रेड अलर्ट अने बुधवारे येलो अलर्टनी आगाही करवामां आवी हती, जेना पगले मंगळवारे धोधमार वरसाद वरस्यो के जेथी यात्राधाम बालारामां पाणीनो प्रवाह वध्यो छे। मंदिर सहित तंत्र द्वारा नदी तरफ कोई यात्री कोने जवा माटे मनाई करवामां आवी छे, तेमज बनासकांठाना वरसादना पगले नीचाणवाळा विस्तारोमां पाणी भराई चूक्या छे। पालनपुर आबु हाईवे पर पाणी भराता ट्राफिक जामना दृश्यो सर्जाता वाहन चालको मुश्केलीमां मुकाया हता। पालनपुर शहेरमां पण मोड़ी रातथी मूसळधार वरसादने पगले नीचाणवाळा विस्तारोमां पाणी भराई जवाने कारणे लोकोने भारे हालाकीनो सामनो करवो पड़ी रह्यो छे, जेमां छेल्ला 24 कलाकमां बनासकांठामां अमीरगढमां 125 मिलीमीटर, दांतामां 143 मिलीमीटर, दियोदरमां 141 मिलीमीटर, धानेरामां 111 मिलीमीटर, सुईगाममां 55 मिलीमीटर वरसाद नोंधायो छे, के जेथी बनासकांठામાં 7 જેટલા તાલુકામાં 24 કલાકમાં 5 ઇંચથી વધારે વરસાદ પડતા બનાસકાંઠા જિલ્લા પાણી પાણી જોવા મળ્યું છે। આપણે જાણીએ છીએ એમ ગઈકાલથી જ જિલ્લામાં અતિ ભારે વરસાદની પરિસ્થિતિ અલગ અલગ ગામોમાં આપણે અલગ અલગ વિસ્તારોમાં જોઈ રહ્યા છીએ। હજુ પણ આવતા 24 કલાક માટે આપણા જિલ્લા માટે અતિ ભારે વરસાદની આગાહી છે। જિલ્લામાં લગભગ 20 જેટલા જે રોડ છે એ રોડ રસ્તા ઉપર અત્યારે હાલ ઉપરથી પાણી જઈ રહ્યું છે। નાનું મોટું ડેમેજ ત્યાં થયેલું છે। આ તમામ જે ડેમેજ થયેલું છે તે આરએનબી તરફથી તાત્કાલિક અસરથી કામગીરી હાથ ઉપર ધરવામાં આવેલી છે। ખાસ કરીને બનાસ નદીમાં પણ ઉપરવાસમાં સારા વરસાદના કારણે પાણીની આવક થઈ રહી છે। દાંતીવાડા ડેમ, મુક્તેશ્વર ડેમ અને સીપુ ડેમમાં પણ સારી એવી પાણીની આવક થઈ રહેલી છે। મુક્તેશ્વર ડેમમાં લગભગ 15,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે દાંતીવાડા ડેમમાં 80-85,000 ક્યુસેકની આવક થઈ રહેલી છે। ત્યારે આપણે સૌએ સતર્ક રહેવાની જરૂરિયાત છે, કોઈ પેનિક થવાની જરૂરિયાત નથી। ચોક્કસપણે સતત આ પરિસ્થિતિ ઉપર આપણે નજર રાખી રહ્યા છે। બનાસકાંઠામાં સોમવાર રાત્રિથી મેઘમહેર જોવા મળી રહી છે, જેમાં સૌથી વધારે ડીસામાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે। સૌથી ઓછો ભાભર 24 mm વરસાદ નોંધાયો છે। બનાસકાંઠામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। સોમવારે સવારથી જ મેઘમહેર થઈ રહી છે, જેમાં સૌથી વધારે ડીસામાં 5 ઇંચ વરસાદ ખાબક્યો। નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, તેમજ સૌથી ઓછો વરસાદ ભાભરમાં નોંધાયો હતો। આ સિવાય જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો। બનાસકાંઠામાં સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી અમીરગઢમાં 45 મિલીમીટર, દેવદરમાં 77 મિલીમીટર, ધાનેરામાં 80 મિલીમીટર, લાખાણીમાં 65 મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જેમાં હવામાન વિભાગે જણાવ્યું હતું કે જિલ્લામાં મંગળવારે રેડ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે અને બુધવારે યેલો એલર્ટ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। તો આ તરફ સાબરકાંઠામાં સાર્વત્રિક વરસાદને પગલે નદી તળાવ સહિત ખેતરો જળબંબાકાર જોવા મળ્યા હતા। 3 દિવસથી સતત વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાયા છે। મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાનની સંભાવના જોવા મળી રહી છે। હડિયોલ, હિંમતપુર વગેરે જેવા ગામોમાં પાક ધોવાઈ જવાને પગલે ભારે નુકસાન જોવા મળ્યું છે। તો વિજયનગરના કોડિયાવાડામાં નદીમાં પાણી ફરી વળતા મકાઈ, અડદ, સોયાબીન, પશુઓ માટે ઘાસચારા સહિતના પાકો ધોવાયા હતા। દવા અને બિયારણની મહેનત પાણીમાં જતી રહી, સતત વરસાદને પગલે મોટા ભાગના ધાન્ય અને કઠોળ પાકો નિષ્ફળ જવાની સંભાવના પણ જોવા મળી રહી છે। હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની બનાસકાંઠા જિલ્લામાં આગાહી કરવામાં આવી હતી। આ મુજબ અમીરગઢ તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 5 ઇંચ ઉપરાંત વરસાદ ખાબક્યો હતો, જ્યારે સરહદીય વિસ્તારના આબુ રોડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસતો હોવાથી બનાસ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી। તો બીજી તરફ અમીરગઢ તાલુકામાં વહેતી બાલારામ, બાબુકારી, કનેડી વગેરે સ્વરૂપ નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, તેમ પાણીનો પ્રવાહ ધસમસતો વહી રહ્યો હતો। અમીરગઢ તાલુકામાં ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ હતી। ચાલુ વર્ષે ચોમાસામાં વધુ વરસાદની હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 2-3 દિવસથી તાલુકામાં તથા અન્ય જગ્યાએ વધુ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અમીરગઢ તાલુકામાંથી નજીકમાંથી જ વહેતી બનાસ નદીમાં પાણી વધારે આવક થઈ રહ્યું છે। બનાસ નદીમાં પાણી રાજસ્થાન તરફથી આબુ રોડ, અંબાજી બાજુથી અને માઉન્ટ આબુ તરફથી પણ પાણી
ની આવક થાય છે, જેના લીધે બનાસ નદીના તટના કિનારામાં લોકોને તંત્ર દ્વારા જાણ કરવામાં આવી કે કોઈએ નદીમાં ઉતરવું નહીં. તો સમાચારમાં હાલ બસ આટલો જ. વધુ સમાચાર માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, ગુજરાતની ધડકન. નમસ્કાર.